गुड मॉर्निंग एवरीवन। आज नवं चेप्टर साइंस में काले आपणे चेप्टर 4 पूर्ण करेलू, जेमा हतुं के वस्तुओना जूथ बनावा, जेमा आपणे पदार्थना गुणधर्मो अने एना गुणधर्मोने आधारे केवी रीते जूथमां वर्गीकरण करी शकाय एना विशे समझ्या हता। आजे आपणे पदार्थोनुं अलगीकरण, हवे तमने एम थाय जूथ बनावा अने अलगीकरण ए शुं फेर हशे? तो जूथ बनाईए त्यारे कोईपण एक गुणना आधारे आपणे एने एक समूहमां राखीए छीए। ज्यारे अलगीकरण शब्दनो अर्थ थाय छूटू पाडवું। એટલે છૂટું પાડવું, આપણી રોજિંદી જે ક્રિયાઓ છે જીવનમાં, આપણે રોજ ડેઈલી સવારે ઉઠીએ છીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધી ઘણી બધી એવી પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ જેમાં આપણે બે પદાર્થો મિક્સ હોય એને અલગ કરતા હોઈએ છીએ અને છૂટા પાડતા હોઈએ છીએ। જુઓ તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 35 પર ચેપ્ટર 5 પદાર્થોનું અલગીકરણ, તેમાં કહે છે ઘણી બધી વાર એવું બને છે કે આપણે કોઈ પદાર્થને મિશ્રણમાંથી અલગ કરીએ છીએ। આપણી રોજિંદી ક્રિયાઓમાં આપણે ઘણી બધી એવી પ્રવૃત્તિઓ જોઈએ છીએ કે જેમાં મિશ્ર થઈ ગયેલી વસ્તુઓ હોય એને અલગ કરીએ છીએ। સૌથી પહેલી વાત કરીએ તો રોજે આપણે પ્રવાહી તરીકે છાશનો ઉપયોગ કરીએ છીએ ખોરાકમાં, બપોરે હોય કે સાંજે હોય, બરાબર। આ જે છાશ છે એ કેવી રીતે બનાવવામાં આવે છે? તો દહીં હોય છે એને વલોવવામાં આવે છે, એમાંથી માખણ કાઢવામાં આવે છે અને પછી છાશ લેવામાં આવે છે, બરાબર। તો આ રીતે કોઈ એક પદાર્થ હોય એમાંથી બે જુદા જુદા પદાર્થોને અલગ કરવાની રીત ઘણી બધી આજુબાજુમાં જોવા મળે છે। બીજું, એક સવારની જ વાત કરીએ તો અત્યારમાં તમે લેક્ચરમાં બેઠા છો, તમે ચા પીધી હશે, તો શું ચા બનાવીને મમ્મી સીધી તપેલીમાંથી આપી દે છે? તમે કહેશો ના, એ ગળણી વડે જે ચા છે એને ગાળીને પછી આપણને આપે છે। શા માટે? તો કે આપણે ચા ગળતી વખતે ચા ગળીએ છીએ ત્યારે આપણે એની ભૂકી છે એ ગળણી વડે અલગ કરીએ છીએ। વન લાઇનરમાં પૂછી શકે કે ચા જે છે એ ગળતી વખતે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ, કયા સાધનનો ઉપયોગ કરીએ છીએ? તો તમે લખી શકો છો કે ગળણીનો ઉપયોગ કરીએ છીએ। આવી રીતે આપણે પ્રવાહીને અલગ કરીએ છીએ, ચા એક પ્રવાહી પીણું છે, બરાબર ને, એને આપણે ચાની જે ભૂકી છે જે ઘન છે એને આપણે દૂર કરીએ છીએ। આ સિવાય તમારી ટેક્સ્ટબુકમાં બેટા જુઓ જે ચાની કીટલી અને કપ અને ગળણીનું ચિત્ર આપેલું છે એની નીચે એક સેન્ટેન્સ આપેલું છે કે લણણી સમયે દાણાઓને ડુંડામાંથી અલગ કરવામાં આવે છે। તમારી ટેક્સ્ટબુકમાં આ વાક્ય ખોટું છે, એમાં તમે ચેકો મારી દેજો પેન્સિલથી અથવા તો બોલપેનથી। લણણી સમયે શું કરવામાં આવે? તો જે છોડ છે એમાંથી ડુંડા અલગ કરવામાં આવે, અને તમે જાણો છો કે થ્રેસર નામનું મશીન આવે છે જેમાં ડુંડામાંથી દાણા અલગ કરવામાં આવે છે એ મશીન દ્વારા। પહેલાં તો શું થાય કે ખેતરમાં ઊભો જે મોલ, જેને પાક કહીએ છીએ, એ પાક વાવેલો હોય એના જે ડુંડા છે એને લણણી કરી લેવામાં આવે। તો ક્યાંથી અલગ કરવામાં આવે? છોડમાંથી અલગ કરવામાં આવે। તમારી ટેક્સ્ટબુક પાઠ્યપુસ્તકમાં એવું લખેલું છે કે દાણાઓને ડુંડાથી અલગ કરવામાં આવે છે લણણી સમયે, તો ના, લણણી સમયે છોડમાંથી ડુંડાને અલગ કરવામાં આવે છે। એટલે અહીંયા તમારે સુધારો કરવો હોય તો તમે લખી શકો છો કે લણણી સમયે ડુંડાને છોડથી અલગ કરવામાં આવે છે। હું અહીંયા લખી દઉં છું સેન્ટેન્સ, તમે સુધારો કરી લેજો। લણણી સમયે તમારી ટેક્સ્ટબુકમાં એમ લખેલું છે કે દાણાઓને ડુંડાથી અલગ કરવામાં આવે છે, તો એવું ન આવે, ડુંડાઓને છોડથી અલગ કરવામાં આવે છે। ભૂલથી કદાચ પ્રિન્ટ મિસ્ટેક હોઈ શકે છે ટેક્સ્ટબુકમાં, કાંઈ વાંધો નહીં, પણ તમારી આઈબુક જે આન્સરવાળી આવશે એમાં જવાબ કમ્પ્લીટ ક્લિયર આવશે। હવે એમાં એમ કહે છે કે લણણી સમયે જ્યારે પાકની લણણી કરવામાં આવે છે, ખેડૂત જે હશે એને તો ખ્યાલ જ હશે, ડુંડાઓને છોડથી અલગ કરવામાં આવે છે। એ સિવાય શું? તો કે આપણી આજુબાજુ
માખણ તમે મોટે ભાગે ખોરાક તરીકે માખણનો ઉપયોગ કરતા હશો, અથવા તો તમે કાનાની વાર્તાઓ ઘણી બધી સાંભળી હશે. કૃષ્ણ ભગવાન છે એમને માખણ બહુ પ્રિય હતું. માખણ મેળવવા માટે દૂધ કે દહીંને વલોવવામાં આવે છે. વલોવવામાં એટલે કેવી રીતે, તો તમે છાશ લેવા જાઓ ને જે દુકાને, ત્યાં તમે અત્યારે તો મશીન આવી ગયા છે, પહેલાંના સમયમાં વલોણા દ્વારા બે બાજુ દોરી પકડીને એને વલોવવામાં આવતું, અને વલોવે એટલે એમાંથી છાશ અલગ પડે અને માખણ અલગ તારવવામાં આવતું. અહીંયા આપણે આ પહેલાં પ્રકરણ 3 એટલે કે ચેપ્ટર નંબર ત્રણનું નામ શું હતું, તો કે રેસાથી કાપડ સુધી. અહીંયા એમ કહે છે, ચેપ્ટર 3માં તમે શીખ્યા છો કે રૂમાંથી બીજને અલગ કરવા માટે એને પીંજવામાં આવે છે, જેને આપણે પીંજવું કહીએ છીએ. તમે આપણે વ્યાખ્યા જોઈ હતી કે પીંજણ દ્વારા જ્યારે રૂમાંથી બીજને અલગ કરવામાં આવે છે એ પદ્ધતિને પીંજવું તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય ઘણીવાર એવું બને કે ઘરે મમ્મી તમારા માટે એક્ઝામ્પલ તરીકે લઈએ તો ખીચું બનાવે, ઘણાને ભાવતું હશે ચોખાના લોટનું ખીચું બનાવે, એમાં મરચાં નાખ્યા હોય મમ્મીએ, તો તમે ખાવા બેસો તો તમને મરચાં ન ભાવતા હોય તો તમે હાથેથી એને અલગ કરી દો છો ને, કે એમના ન ભાવતા હોય તો છતાં ખાઈ જાઓ છો? ના, આપણે હાથેથી તરત એને દૂર કરી દઈએ છીએ. એ સિવાય તમારી ટેક્સ્ટબુકમાં એક શબ્દ આપેલો છે દલિયા. દલિયા એટલે શું? તો ઘઉંના ફાડા જે હોય. હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે ફાડા એટલે શું? તો આપણે જ્યારે ઘઉંને દળાવીએ, એનો લોટ બનાવીએ, એનાથી લાડવાનું દળી એ થોડું મોટું હોય, એથી મોટું એટલે કે ઘઉંના ખાલી કટકા કરેલા હોય, નાના નાના ટુકડા કરેલા હોય, જેને ફાડા તરીકે ઓળખવામાં આવે છે. આ ઘઉંના ફાડા જે છે એમાંથી એક વાનગી બને છે જેનું નામ છે દલિયા. તમને એવો વનલાઇનરમાં પૂછે કે ઘઉંના ફાડામાંથી બનતી વાનગીનું નામ આપો, તો તમે લખી શકો દલિયા. બરાબર. હવે આવી બધી જે પ્રવૃત્તિઓ છે આપણી આજુબાજુ આપણે ઘણી બધી રીતે જોઈએ છીએ. હવે એમ કહે છે કે તમે એક્ઝામ્પલ તરીકે એક ટોપલી તમને આપવામાં આવે, અથવા એક મોટો કરંડિયો, આ બાળ વાર્તા તમે નાના ધોરણમાં હતા ત્યારે સાંભળેલી હશે, એવો એક મોટો ટોપલો આપવામાં આવે જેમાં જામફળ અને કેરી બંને ભરેલા હોય, અને તમને એમ કહેવામાં આવે